ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો. કોરોનાના કપરા કાળ વચ્ચે 2.5 વર્ષમાં રાજીનામું આપનાર કોંગ્રેસના ધારાસભ્યો માટે પ્રદેશ ભાજપની આજે વેલકમ પાર્ટી યોજાશે. જનતા સાથે દ્રોહ કરી રાજીનામું આપનાર 8 પૈકી કોંગ્રેસના 5 પૂર્વ ધારાસભ્યો માટે આજે ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમમાં લીલા તોરણ બંધાયા છે. રાજ્યસભાની ચૂંટણી ટાણે ટર્મ અધૂરી મૂકનારા 5 ધારાસભ્યો આજે ભાજપમાં જોડાશે. બ્રિજેશ મેરજા, જેવી કાકડિયા, જીતુ ચૌધરી, પ્રદ્યુમ્નસિંહ, અક્ષય પટેલ ભાજપનો કેસરીયો ધારણ કરશે. જોકે પ્રવીણ મારુ, સોમાભાઈ પટેલ, મંગળ ગાવિત આજે ભાજપમાં નહીં જોડાય તેવી માહિતી સૂત્રોએ આપી છે. કોંગ્રેસ ન સાચવી શકતી હોવાનું કહી ભાજપમાં જોડાનાર નેતાઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. કમલમમાં સવાર 11 વાગે સીએમ અને પ્રદેશ ભાજપ પ્રમુખની હાજરીમાં આ 5 પૂર્વ ધારાસભ્યો કેસરીયો ખેસ ધારણ કરશે. તો ભાજપમાં જોડાતા પહેલા બ્રિજેશ મેરજાએ નિવેદન આપ્યું છે. રાજ્યસભાની ચૂંટણી સમયે અવસર મળતા ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો. અગાઉ પણ બ્રિજેશ મેરજા કહી ચૂક્યા છે કે કોઈ પણ નિર્ણય હોય એ અવસરને આધારે જ હોય છે. ખાસ આજે બીજેપીની અંદર જોડાઈ રહ્યા છો, અહીં મારો પણ સવાલ અને પ્રજાનો પણ સવાલ કે જે પક્ષ સામે તમે લડ્યા એ પક્ષને કોસીને તમે ધારાસભ્ય બન્યા કોંગ્રેસમાંથી, આજે એ જ પક્ષના પ્રદેશ કાર્યાલયના કમલમના પગથિયા ચડશો, તેમની સાથે જોડાશો, આવું કેમ? પરિવર્તન એ સંસારનો નિયમ છે અને અમે જાહેર જીવનના આગેવાનો કોઈ અંગત સ્વાર્થ માટે જાહેર જીવનમાં કોઈ પણ પ્રકારનો સ્વાર્થ રાખતા નથી, પણ પ્રજા કલ્યાણ, પ્રજા હિત અને પ્રજા સર્વોપરી હોય છે. અને અમારા પ્રજાના, મારા મત વિસ્તારના લોકોના કામો વધુ સલુકાઈથી થઈ શકે અને મારા વિસ્તારનો વિકાસ જે વર્ષો થયા ત્યાં જે રૂંધાયેલો હતો એ ધબધબતો થાય એવા એક મારા ખુલ્લા દિલના આશયથી આજે હું ભારતીય જનતા પક્ષમાં જોડાઈ રહ્યો છું. એવું કેવું બ્રિજેશભાઈ કે રાજ્યસભા ઇલેક્શન પહેલા તે કામો ન થતા હોય તે પ્રકારની વાત આપને ખ્યાલ આવે, પક્ષની અંદર ઉપેક્ષા થઈ રહી છે તેવું રાજ્યસભા ઇલેક્શન પહેલા જ ખ્યાલ આવે? આપ 2.5 વર્ષ પક્ષની અંદર રહ્યા, અત્યાર સુધી આપને એવું ના લાગ્યું? અને બીજી વસ્તુ એ કે તમે કોંગ્રેસ પક્ષ જોઈન કરી, જ્યારે તમને ટિકિટ આપવામાં આવી ત્યારે પણ આ બાબતનો ખ્યાલ નહોતો કે કદાચ વિપક્ષની અંદર પણ બેસવાનું આવે, કામો પણ ન થાય? કોઈ પણ નિર્ણય લેતી વખતે અવસરનો તકાજો મહત્વનો હોય છે અને એ મેં આ તકેનો સદુપયોગ કરીને નિર્ણય લીધો છે અને એ પ્રજાએ મને શિરોમાન્ય ગણ્યો છે. બ્રિજેશભાઈ, અવસરનો તકાજો સમજીને તે ત્યાંની જનતા, મોરબીની જનતા જે છે તેમને ધારાસભ્ય તરીકે ચૂંટ્યા હતા. તમને એમને પસંદ એટલા માટે કર્યા હતા કે તમારો વ્યક્તિગત મુદ્દો હતો, તમે જે ઇલેક્શન વખતે બીજેપી સામેના મુદ્દા ઉપસ્થિત કર્યા હશે તે એમને ખ્યાલ હશે, તે એમને મુદ્દા બનાવ્યા હશે. તો અવસરનો તકાજો કે તમારો તકાજો પ્રજાને શું સમજવાનું? પ્રજાએ ફરી એક વખત લાઈનમાં ઊભું રહેવાનું, ફરી એક વખત મત દેવા માટે જવાનું, ફરી એક વખત એ જ પૈસા, એમના જ પૈસાની ચૂંટણી થશે, ધુવાડો થશે, પ્રજાનો શું વાત? લોકશાહીમાં પ્રજા શિરમોર હોય છે. પ્રજાનો તકાજો અને ચુકાદો એક નમ્ર લોકસેવક તરીકે હું સ્વીકારું છું અને આવનારા દિવસોમાં પ્રજા જે રીતે એના કામો કરવા માટે જઈ રહ્યો છું ત્યારે મારા રાજીનામાના સમયગાળા પછી આજે ભારતીય જનતા પક્ષમાં જોડાઈ રહ્યો છું એ દરમિયાનના સમયગાળામાં મેં મારા મત વિસ્તારના લોકોનું મન કર્યું છે, મારા મત વિસ્તારના આગેવાનોના પણ મેં મંતવ્યો લીધા છે અને એ પ્રમાણે આજે હું નિર્ણય લઈ રહ્યો છું. બે વસ્તુ બ્રિજેશભાઈ, રાજીનામું આપતા પહેલા તમે જનતાનો મત લીધો હતો અને બીજી વસ્તુ કે બીજેપીની અંદર હવે જોડાઈ રહ્યા છો ત્યારે મોરબીની જનતાએ કહ્યું કે તમે બીજેપીની અંદર જોડાઓ? મેં આપને કહ્યું એમ મારા મત વિસ્તારના લોકો અને મારી સાથે જોડાયેલા મારા કાર્યકર્તાઓ મારું હાઈકમાન્ડ છે અને એમને વિશ્વાસમાં લઈને જ હું નિર્ણય લઈ રહ્યો છું. છેલ્લો પ્રશ્ન, મોરબીથી પેટા ઇલેક્શન જ્યારે થશે ત્યારે બીજેપીના ઉમેદવાર તરીકે બ્રિજેશ મેરજા હશે? આજે હું ભારતીય જનતા પક્ષના એક સૈનિક તરીકે એક સંસ્થામાં જોડાઈ રહ્યો છું ત્યારે હવે પછીનું મારા ભાગે જે કામગીરી કરવાની આવશે એ મારો ભારતીય જનતા પક્ષ નક્કી કરશે. કમિટમેન્ટ ખરું? કારણ કે આપના સાથી ધારાસભ્ય બીજા જે છે પ્રદ્યુમ્નસિંહ એવું કહી રહ્યા છે કે ટિકિટની વાત થઈ છે ને મને ટિકિટ આપવાના છે. બ્રિજેશભાઈ મેરજા સાથે આ પ્રકારની વાતચીત થઈ? બ્રિજેશ મેરજા ભારતીય જનતા પક્ષના એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે ભારતીય જનતા પક્ષ જે આદેશ આપશે એને અનુસરશે.